વેલકમ ટુ નિરાલીઝ કિચન. તો ફ્રેન્ડ્સ, ફેસ્ટિવલ સિઝન આવી રહી છે ત્યારે આપણે ભગવાનને પણ ધરાવી શકીએ અને રક્ષાબંધન પર પણ બનાવી શકીએ એવી એકદમ ઇઝી અને ક્વિક રેસીપી જેનું નામ છે ગુલકંદના લડ્ડુ. તો આ લડ્ડુ એકદમ ક્વિક બની જાય છે અને ખૂબ જ ઓછી મહેનતે બની જાય છે અને તમને બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો હવે આપણે એની રેસીપી શરૂ કરીએ. અહીં મેં અમૂલનું 100 ગ્રામ કન્ડેન્સ મિલ્ક લઈ લીધું છે, જે તમને ઇઝીલી કોઈ પણ ડેરીમાં મળી રહેશે. ત્યારબાદ 1 પિંચ જેટલું ફૂડ કલર ઉમેરી લેવાનો છે. અત્યારે મેં અહીં ગ્રીન કલરનો લીધો છે, તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ એક કલર લઈ શકો છો. મિક્સ કરી લઈએ બંનેને. આ સ્વીટ તમે ઘી, દૂધ, ખાંડ અને માવા વગર બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે કન્ડેન્સ મિલ્ક અને ફૂડ કલર બંને સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આ ટાઈમે આપણે જે કોપરાનું છીણ લીધું હતું એમાંથી થોડું થોડું કરીને ઉમેરતા જઈશું. એક સામટું ન લેતા થોડું થોડું કરીને જ એડ કરીશું. જરૂરિયાત મુજબ ઉમેરતા જઈશું અને એને મિક્સ કરી લઈશું. એના બોલ વડે એવી રીતની કન્સિસ્ટન્સી રાખવાની હોય છે એની. મિક્સ થઈ ગયું છે સારી રીતે. હવે આ ટાઈમે આપણે એમાં થોડોક ઇલાયચી પાવડર ઉમેરી લઈશું. ઇલાયચીથી સરસ એવું ફ્લેવર આવે છે આ સ્વીટમાં. એ પણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એકવાર ચેક કરી લઈએ કે બીજું કોપરાનું છીણ ઉમેરવાની જરૂર છે કે નહીં. તો બીજું કોપરાનું છીણ ઉમેરવાની જરૂર નથી અને ઇઝીલી એના બોલ વળી જાય છે. જો છૂટું પડી જતું હોય તો તમે એમાં બીજું કોપરાનું છીણ એડ કરી શકો છો. અત્યારે આપણું બાઇન્ડિંગ પરફેક્ટ છે બોલ વાળવા માટે. તો અહીં મેં આ સ્વીટ બનાવવા માટે એક વાડકીમાં થોડો ગુલકંદ લઈ લીધો હતો, જે તમને ઇઝીલી કોઈ પાનવાળાની દુકાને અથવા તો કોઈ ગ્રોસરી સ્ટોરમાં મળી રહેશે. ત્યારબાદ એક વાડકીમાં મેં આ સ્વીટને કોટ કરવા માટે કોપરાનું છીણ એક્સ્ટ્રા લઈ લીધું હતું. હવે આપણે તેલવાળા હાથ કરીને એના મીડિયમ સાઇઝના બોલ વાળી લઈશું અને એને હથેળીમાં ચપટું કરી લઈશું. ત્યારબાદ જે ગુલકંદ છે એમાંથી નાના નાના બોલ વાળીને વચ્ચે મૂકી દઈશું. તમે ગુલકંદની જગ્યાએ ચોકલેટ બોલ પણ લઈ શકો છો અને એને આવી રીતે ગોળ વાળી લઈશું. ગુલકંદ કવર થઈ જાય એવી રીતે એના બોલ વાળી લેવાના છે. અને એને જે કોપરાનું છીણ એક્સ્ટ્રા રાખ્યું હતું એમાં કોટ કરી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. એવી જ રીતે 1 બાય 1 બધા જ બોલ આપણે વાળી લઈશું. ફરી એક તમને બતાવી દઉં. ગોલ બોલ વાળી અને તેલવાળી હથેળીમાં લઈને એને ચપટું કરી લઈશું. ત્યારબાદ થોડો ગુલકંદ લઈ અને આવી રીતે એને કવર કરી લઈશું અને એનો બોલ વાળી લઈએ. ફાટી ના જાય એનું ખાસ ધ્યાન રાખીશું. કોપરાના છીણમાં કોટ કરી લઈએ. એવી જ રીતે બધા બોલ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ બોલ વાળીને રેડી થઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે એને બદામની કતરણથી ગાર્નિશ કરી લઈએ. આ સ્વીટ એકદમ ઇઝીલી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી ક્વિક રેડી થઈ જાય છે. આ સ્વીટને તમે રક્ષાબંધન પર, ગણેશ ચતુર્થી પર અથવા તો બીજા કોઈ તહેવાર પર પણ ભગવાનને ધરાવી શકો છો. આ સ્વીટ તમે ઘરમાં કોઈ ગેસ્ટ આવે ત્યારે પણ ઇન્સ્ટન્ટ રેડી કરી શકો છો. તમને અને તમારા ઘરમાં જો કોઈ ગેસ્ટ આવે તો પણ તેમને બહુ જ ભાવશે અને એ ખૂબ જ વખાણ કરશે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. બાય બાય.